नमस्कार विद्यार्थी मित्रों, ऑनलाइन एजुकेशन सीस्टम में हूँ चिराग जीवाणी आप सौनु हार्दिक स्वागत करूँ छूँ। आज आप धोरण आठनी अंदर चैप्टर नंबर त्रण में वीडियो लेक्चर नंबर आठनी अंदर आप अभ्यास करवाए छे, जयरे जेमा स्वाध्याय 3.3 पेलो दाखिल तमने आप्यो छे कि चतुष्कोण ए बी सी डी ए समांतर बाजू चतुष्कोण है। एटले तमने जे चतुष्कोण आप्यो छे ए कई दीधो छे, केवो छे? तो के समांतर बाजू चतुष्कोण छे। तो आ आकृति आपी छे जेमा ए बी नुं माप जेटलू होय एटलू ज सी डी नुं माप थाय, अने ए बी नुं माप जेटलू होय एटलू ज सी डी नुं थाय, अने ए डी नुं जेटलू माप होय एटलू ज बी सी नुं थाय। कारण के समांतर बाजू चतुष्कोण में सामसामीनी बाजूओना माप केवा होय? सरखा। तो अहींया ए डी बराबर ए डी नी साथे कई बाजू सरखी छे? तो बी सी। तो अहींया तमारो जवाब आवशे तो के बी सी। एज रीते खूणो डी सी अने बी, तो आ खूणानी साथे खूणो सामसामीना खूणाना माप सरखा थाय तो के खूणो डी ए अने बी आ पण बे केवा थाय? सरखा थाय। पछी ओ सी अहींयाथी आटलो भाग छे तो खबर ज छे के विकर्ण परस्पर मध्य बिंदुमां छे देश, तो आ ओ सी नुं माप जेटलू होय एटलू ज माप ओ ए नुं थाय। એટલું જ માપ કેનું થાય? તો કે ઓ એનું। હવે જ રીતે ખૂણો ડી એ બી વત્તા ખૂણો સી ડી એ, ડી એ બી આ ખૂણો અને ખૂણો સી ડી અને એ, એટલે કે આ બે ખૂણાની વાત કરવામાં આવી છે। તો આ બે ખૂણામાં જુઓ સી આકાર બને, એટલે આપણને ખબર છે કે પાસ પાસેના ખૂણાની જોડ पूरक कोण होय। पूरक कोण होय एटले के बे खूणानो सरवाळो तमारे केटलो थई जाय? तो के 180। तो आ रीते तमने एनो जवाब मळशे। पछी तमने आप्यो छे खूब ज अगत्यनो दाखलो, दाखला नंबर 2। दाखला नंबर 2 एवुं कहे छे के आपेलो चतुष्कोण समांतर बाजू चतुष्कोण ज छे ने एक्स वाई झेड ना मूल्य शोधो। तो अहीं चतुष्कोण ए बी सी डी ए समांतर बाजू चतुष्कोण छे, माटे साम सामे ना खूणा ना माप केवा थाय? सरखा थाय। एक्स बराबर झेड अने वाय बराबर 100°। एक्स बराबर झेड અને વાય બરાબર 100। હવે જોવો જોઈએ પાસ પાસેના ખૂણાની જોડ કેવી હોય છે? તો કે પૂરક। તો કે ખૂણો એક્સ અને તો કે ખૂણો એ બી સી અને ખૂણો બી સી ડી એ पूरक कोणनी जोड़ थाय, अथवा तो तमने बीजू लखायुं हतुं अंतः कोण। अंदरना बे खूणा होवाथी अंतः कोण थाय, तो ए बे खूणानो सरवाळो केटलो थई जशे? 180। तो माटे एक्स बराबर 100 प्लस है, बराबर नी बीजी बाजू जैसे तो माइनस। 180 माथी 100 जाए एटले तमारो अहींया जवाब वधो 80। हवे तमारी पासे वाई नुं माप मळी गयुं, एक्स नुं माप मळी गयुं, तो सेम हियर आनुं माप पण केटलुं थाय? सरखुं ज थाय। कारण के समीकरण एक परथी तो के झेड बराबर एक्स, तो माटे झेड बराबर कोण केटला थई जशे? 80। तो तमने एक्स वाय झेड नी किंमत मळी गई। एवी ज रीते तमारी पासे एमां बीजा दाखलानो पण बीजो दाखलो आप्यो छे, खूब ज ध्यान राखवा जेवुं छे। जो आपेली आकृति समांतर बाजू चतुष्कोण छे, ए बी नी सरखुं सी डी थाय, ए डी नी हायरे बी सी थशे, तो सामसामेना खूणा केवा थाय? सरखा थाय। तो अहींया जे खूणो बनशे एनुं माप पण केटलुं थशे? 50 જ થાય। કેટલું થાય? 50। તો જોઈએ કે અહીં ચતુષ્કોણ ABCD, હવે તમે અહીંયા માથે એમ કરી નાખો તો
तो पण चाले। आ एम एवुं दर्शावे के आपेलो चतुष्कोण समांतर बाजू चतुष्कोण छे, एम एटले समांतर बाजू चतुष्कोण। तो जोवो जोईए आपणी पासे समांतर बाजु चतुष्कोण होवाथी खूणो ए एटले के एक्स बराबर कोण थी जशे वाय, अने अहींया 50 नी सामे 50, पण झेड ए शुं आप्यो छे बहिष्कोण आप्यो छे। झेड ए खूणा ए बी सी नो बहिष्कोण छे। શું છે બહિષ્કોણ? તો આઈ 50 તો સામે 50 થઈ જાય, પણ ઝેડનું માપ જોતું હોય તો 180માંથી બહિષ્કોણ હોવાથી તો અંદરના અંતઃકોણને શું કરવો પડે? બાદ, તો 180માંથી 50 જાય તો તમારો અહીંયા જવાબ આવશે 130। શું આવશે? 130। હવે એ જ રીતે તમારી પાસે કેનું માપ જોઈએ છે? એક્સ અને વાયનું, તો બેમાંથી કોઈ પણ એક જોવો જોઈએ। ખૂણો એ અને ખૂણો ડી એ અંતઃકોણની જોડ છે, માટે બે ખૂણાનો સરવાળો કેટલો થાય? અંતઃકોણ એટલે 180, તો 50 ઓ બાજુ જશે તો માઇનસ થાય, 180માંથી 50 જાય એટલે કેટલા આવે? 130 અંશ। હવે એક્સે 130 મેળ્યા તો સમીકરણ એક ઉપરથી એક્સ અને વાય સરખા હોવાથી વાયની કિંમત પણ કેટલી થઈ જશે? તો કે 130 અંશ। હવે જો તમને બીજું એક વસ્તુ શીખડાવ કે જે બહિષ્કોણ હોય એ ખૂણા સિવાયનો, આનું માપ અને આ બહિષ્કોણનું માપ અને આ ખૂણાનું માપ, એટલે કે જે ખૂણાનો બહિષ્કોણ હોય એના સિવાયના બે ખૂણા સરખા હોય એ એના બહિષ્કોણ જેટલા થાય, શેમાં? તો કે સમાંતર બાજુ ચતુષ્કોણમાં। નેક્સ્ટ આપણે આગળ જોઈએ તો આપણી પાસે ત્રીજો અને પાંચમો દાખલો છે, ચોથો દાખલો છે એ બીજા પ્રમાણે છે, એ પ્રમાણે। તો પહેલાં તો એક શરત આપણે જોવાની છે કે બે બાજુ બે સમાંતર રેખા અને એક છેદિકા તો સમાંતર બાજુ ચતુષ્કોણમાં પણ એવું જ થાય કે બે રેખા સમાંતર હોય અને કોઈ પણ એક આડી, આ આડી એની શું કહેવાય? તો કે છેદિકા। તો કુલ 8 ભાગ બને, પહેલો ભાગ, બીજો ભાગ, ત્રીજો, ચોથો, પાંચમો, છઠ્ઠો, સાતમો અને આઠમો। તો જો તમારી પાસે 4 પ્રકારના ખૂણા છે અનુકોણ, જે તમે ધોરણ 7ની અંદર શીખી ગયા છો, યુગ્મકોણ ત્રીજો, અંતઃકોણ ચોથો એટલે અભિકોણ, આ અનુકોણ એટલે કેવી રીતે બને તો જોઈ લેવાનું। તમારી પાસે જો ઉપરનો ખૂણો હોય, અહીંયા પણ ઉપરનો ખૂણો કયો થાય એ બાજુનો? તો કે 6। એ જ રીતે અહીંયા 1 છે, અહીંયા ઉપરનો ખૂણો કોણ થાય? 5, એટલે કે ખૂણો 1 અને ખૂણો 5, ખૂણો 2 હોય તો અને ખૂણો 6, પછી આ નીચેનો ખૂણો છે તો અહીંયા પણ નીચેનો ખૂણો એટલે આ થાય, તો કે 3 × 7। એ જ રીતે અહીંયા 8, તો આ બાજુ નીચેનો ખૂણો એટલે 4, એટલે કે તમારી પાસે આવી આકૃતિ બની, અંદર અંદરના ખૂણા કોણ આ રીતે બને
કા તો આ મેપ બને તો આ બધાય અનુકોણ કહેવાય. હવે પૂછે યુગ્મો કોણ. યુગ્મો કોણમાં આવી રીતે કાં તો ઝેડ બનશે કાં તો એસ બનશે અને અંદરના અંદરના ખૂણા લેવાના. તો તમારી પાસે અત્યારે એક ઝેડ આમ બને છે, જો એક આ ખૂણો અને એક આ ખૂણો, એટલે કે ત્રણની સાથે કોણ આવે, પાંચ આવે. અથવા તો આ રીતે અંદરનો જ ખૂણો લેવાનો, આ રીતે એટલે કે ચાર અને કોણ આવ્યા, છ. પછી અંતઃકોણ, અંતઃકોણ એટલે સી, આ રીતે આકાર બનશે. અને અંતઃકોણમાં શું થશે, બે ખૂણાનો સરવાળો 180 થાય, એટલે કે અંતઃકોણ પૂરક કોણ હોય. તો જુઓ એક અંતરનો ખૂણો આ બે થાય, ત્રણ અને છ. અને એક આ બાજુના ચાર અને પાંચ. અંતઃકોણ. છેલ્લા એ પૂછે અભિકોણ. અભિકોણ તો આ રીતે આમ ક્રોસ થાય અને સામસામેના ખૂણા કેવા થાય, સરખા થાય. તો અહીંયા અભિકોણ બનશે, અહીંયા જો ક્રોસ બેનો તો બે અને ચાર સરખા થાય, એક અને ત્રણ સરખા થાય, ચાર પાંચ અને સાત સરખા થાય, અને છ અને આઠ સરખા થાય. તો આ રીતે ચારે ચાર પ્રકાર હતા, એના આધારિત આપણે અહીંયા દાખલા ગણવાના છે. તો તમારી પાસે અહીંયા સમાંતર બાજુ ચતુષ્કોણ ABCDE પાસે, તો જો અહીંયા તમારી પાસે આ રીતે નિશાની આપી છે આમ ચોરસ જેવી, એટલે આ ખૂણો દર્શાવે 90. તો જો અહીંયા ચતુષ્કોણ ABCDE સમાંતર બાજુ ચતુષ્કોણ છે, માટે અહીંયા જે ખૂણો છે એક્સ બરાબર, જો ચોકડી પડે છે ક્રોસમાં, સામસામેના ખૂણા કેવા હોય, સરખા. તો આઈ 90 છે તો આઈ કેવા થઈ જાય, 90, કારણ કે અભિકોણ. થઈ ગયા. તો આ ખૂણાનું માપ કેટલું મેળવ્યું આપણને, 90. તો માની લ્યો આ 90 છે, આ 30 છે, તો વાયનું જોતું એટલે આ કંઈક ત્રિકોણ બન્યો. તો કે ત્રિકોણ માટે, તો ત્રિકોણના ત્રણેય ખૂણાનો સરવાળો 180 અંશ થાય. તો વાયનું માપ એમના એક્સ રે 90 રહ્યા, ઓ બાજુ જશે તો માઇનસ, 30 એ ઓ બાજુ જશે તો માઇનસ, 90 ને 30 એટલે 120. તો 180માંથી 120 જાય. તો વાય બરાબર તમારો જવાબ આવ્યો 60. હવે જોવો જોઈએ, અહીંયા સમાંતર બાજુ ચતુષ્કોણ હોવાથી એબી અને સીડી બે કેવા થાય, સમાંતર. આ ઊભી બે લીટી હોય એને સમાંતર કહેવાય. એબી અને સીડી બે સમાંતર છે, અને આ ઊભી બાજુ એટલે કે એ અને સી તથા એ સી એ છેદિકા હોવાથી, છેદિકા થાય. તો છેદિકા થાય એમ હોય તો જોવો જોઈએ આ ખૂણો બેનો ઝેડ, તો આનું માપ તમને મળ્યું 60. તો અંદરનો ખૂણો 60 હોય તો આ ઝેડ ખૂણો પણ કેટલાનો થાય, 60. તો કે ઝેડ બરાબર વાય, માટે ઝેડ બરાબર 30, કારણ કે ઝેડ આવે એટલે કેવો ખૂણો કહેવાય, તો કે યુગ્મો કોણ. કેવો ખૂણો કહેવાય, યુગ્મ કોણ. રેડી? તો આ રીતે એક્સ વાય અને ઝેડની કિંમત મળશે. જો અહીંયા અહીંયા પણ એવું જ છે, નામ આપી દઈ ABCDE. તો ચતુષ્કોણ ABCDE સમાંતર બાજુ ચતુષ્કોણ છે, તો માટે સામસામેના ખૂણાના માપ સરખા થાય, એટલે કે વાય બરાબર કેટલા થઈ ગયા, 112. રેડી? વાય બરાબર 112. તો અહીંયા મળી ગયા તમને 112.
हवे जो अहीं एक त्रिकोण देखाय छे तमने, त्रिकोण ए बी अने डी माटे, ए आ डी अने आ बी त्रणेय खूणा सरवाळो केटलो थाय 180, तो के 112 वत्ता 40 वत्ता एक्स एना बराबर 180। 112 અને 40 એટલે 152, 180માંથી 152 જાય, તો માની લ્યો 180માંથી 150 જાય એટલે 30, અને 30માંથી 2 જાય એટલે કેટલા બીજા અહીંયા 28, તો આ એક્સનું માપ મેળવ્યું 28। હવે એ જ રીતે કેવો ચતુષ્કોણ છે, સમાંતર બાજુ ચતુષ્કોણ, તો આ એ બી માની લ્યો અને નીચે એટલે ડીસી, તો આમે ક્રોસમાં આપ્યું છે આમ, તો આ ડી બી એની શું થાય, છેદિકા, જો આ માપ એક્સ હોય તો આ માપ કેટલો થાય, ઝેડ થાય, તો અહીંયા તમારે લખી નાખવાનું કે એ બી સમાંતર સીડી તથા બી ડી એ છેદિકા છે માટે એક્સ બરાબર કોણ થઈ જશે, ઝેડ, કારણ કે યુગ્મ કોણ ઝેડ બને છે, જુઓ તો એક્સનું માપ 28 હોય તો ઝેડનું માપ પણ કેટલું થાય, 28 જ થાય। તો આ રીતે તમારી પાસે બીજો દાખલો કમ્પ્લીટ થશે, હેડી, પછી નેક્સ્ટ આપણી પાસે ત્રીજો દાખલો આપ્યો છે।